જય સ્વામિનારાયણ. સર્વે દર્શકોને જણાવવાનું કે આજે રથયાત્રાનો પવિત્ર દિવસ, જગન્નાથજી રથયાત્રાનો ખૂબ મહિમા છે અને જગન્નાથ ભગવાન એનો જ્યારે ઇન્દ્રદ્યુમ્ન રાજાને મહિમા સમજાણો ત્યારે ઇન્દ્રદ્યુમ્ન રાજાએ સંકલ્પ કર્યો કે મારે જગન્નાથ ભગવાનની મૂર્તિ પધરાવી છે અને જગન્નાથ ભગવાનની મૂર્તિ હવે કેવી બનાવવા માટે નક્કી કર્યું. અને એ વખતે સમુદ્રમાં મોટું લાકડું તણાતું આવ્યું અને જગન્નાથ ઇન્દ્રદ્યુમ્ન રાજાએ નક્કી કર્યું કે આ જ લાકડામાં મારે મૂર્તિ બનાવી છે. પણ પાછો સંકલ્પ થયો કે હવે મારે કેવી રીતે આની બનાવી. અને એ વખતે ભગવાનની ઈચ્છાથી વિશ્વકર્મા એ શિલ્પી રૂપે આવ્યા અને એમને કીધું કે હું આ મૂર્તિ બનાવું. અને એમને આ મૂર્તિ બનાવવા માટે કીધું પણ એમને શરત રાખી કે 21 દિવસ સુધી હું આ રૂખંડની અંદર આ મૂર્તિ બનાવીશ અને એ ખંડ બંધ કરવામાં આવશે અને એ ખંડ કોઈએ ઉઘાડવો નહીં 21 દિવસ સુધી. અને બધાએ નક્કી શરત મંજૂર કરી. પણ 21 દિવસ હજી 15 દિવસ થયા ત્યારે ઇન્દ્રદ્યુમ્ન રાજાના જે સંબંધી એના માતુશ્રી આદિક એમના સંબંધને એમ થયું કે આ શિલ્પી છે એ શું જમતા છે. આ 15 દિવસ થયા અને 15 દિવસે જ્યારે બારણું ખોલ્યું અને એ વખતે વિશ્વકર્મા અદૃશ્ય થઈ ગયા અને મૂર્તિનું કામ હજી અધૂરું રહી ગયું હતું. હજી હાથ પગ આદિક બાકી હતું તો એમને એમ રહી ગયું. અને એ વખતે ભગવાને સ્વપ્નમાં દર્શન દીધું કે જે કાંઈ થયું છે એ મારી ઈચ્છાથી થયું છે, મારે આવી જ મારી મૂર્તિનું સ્થાપન કરાવવું છે, માટે આવી મારી ઈચ્છાથી થયું છે. અને પછી એવી જ મૂર્તિ, જગન્નાથ ભગવાનની મૂર્તિ પધરાવવામાં આવી છે. અને આ જે રથયાત્રાનો ઉત્સવ થાય છે તે રથયાત્રાનો ઉત્સવ જ્યારે દ્વારિકાની અંદર સુભદ્રા દેવી અને કૃષ્ણ અને બળદેવ એ બે પોતે મહેલમાં જ રહેતા પણ એક વખત સંકલ્પ થયો અમારે દ્વારિકાની બજારમાં બધાને દર્શન કરવા, પોતાના સુભદ્રાબેન એને દર્શન કરાવવા માટે મારે ગામમાં લઈ જવા છે. અને ફરવા માટે લઈ ગયા. ત્રણેયના રથ જુદા હતા અને તમામ ત્યાં દ્વારકાવાસી હતા એ બધાને દર્શન દીધું. એ નિમિત્તે કે કાયમ માટે જગન્નાથજીમાંય પણ જગન્નાથ મંદિરની અંદર કાયમ દરરોજ બધા ભક્તો જગન્નાથજીના દર્શન કરવા માટે જાય છે. પણ એક દિવસ એવો છે કે રથયાત્રા દ્વારા જેમ સુભદ્રા દેવી એને દર્શન કરાવવા માટે ગામની અંદર બધા લઈ ગયા, એવી જ રીતે બધાય ભક્તો દર્શન કરવા માટે જાય છે. પણ એક દિવસ બધાને દર્શન દેવા માટે ભગવાન પોતે આ રથયાત્રા દ્વારા દર્શન આપવા માટે જાય છે. આવો આ ઉત્સવનો મહિમા છે. જય સ્વામિનારાયણ.